નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વલસાડ નગરપાલિકાનું શૌચાલય કૌભાંડ બહાર આવ્યું. પાલિકાએ બનાવેલ 4 કરોડના શૌચાલય માત્ર કાગળ પર જ. પોલિસી પૂરી થયા બાદ પૂરા નાણાં જમા ન થતા સંજાણની મહિલા વીમા ધારકે LIC ને કાનૂની નોટિસ ફટકારી. દમણના વિવિધ પંચાયત વિસ્તારોમાં જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે 1.51 કરોડના વિકાસલક્ષી કામોનો થયો શુભારંભ. ધરમપુર જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ખાતે ચકલી દિવસની ઉજવણી થઈ. એક સમયે ખૂણે ખાચરે દેખાતી ચકલીઓ હવે ઓછી થઈ. હવે જોઈએ સમાચારો વિગતવાર. વર્ષ 2017માં આખું વર્ષ ભ્રષ્ટાચારના મુદ્દે ગાજેલી વલસાડ નગરપાલિકાએ વધુ એક ભ્રષ્ટાચાર સાથે વર્ષ 2018ની શરૂઆત કરી છે. ત્યારે વલસાડ પાલિકાએ નિર્મળ ગુજરાત શૌચાલય અંતર્ગત વાપરેલ 4.5 કરોડના રૂપિયાનો ખર્ચ છે માત્ર કાગળ પર જ. વલસાડ નગરપાલિકાના હસ્તકના વિસ્તારમાં વર્ષ 2011 દરમિયાન એક સર્વે કરવામાં આવ્યો હતો. સર્વે પાલિકા વિસ્તારમાં કેટલાક પરિવારો વ્યક્તિગત શૌચાલય વિનાના છે તેનો હતો, જેમાં વલસાડ નગરપાલિકામાં 5,724 પરિવારોને શૌચાલયની જરૂર હોવાનો રિપોર્ટ તૈયાર કરાયો હતો. અને વર્ષ 2013-14 તેમજ વર્ષ 2014-15 દરમિયાન આ તમામ શૌચાલયના નિર્માણ કરી 100% શૌચાલયયુક્ત પાલિકા જાહેર કરી હતી. પરંતુ જ્યારે આવા વિસ્તારની મુલાકાત લીધી તો હકીકત કંઈ જુદી જ જોવા મળી. પાલિકાના મોટાભાગના વિસ્તારમાં શૌચાલય પાલિકા તરફથી બનાવ્યા જ નથી તેવું સ્થાનિક લોકોનું કહેવું છે. પાલિકાનું માનીએ તો કુલ 4,48,79,000ની રકમના ખર્ચ સાથે 5,724 શૌચાલયો બનાવાયા છે. પરંતુ આ વિસ્તારના લોકો કહે છે કે તેમાં ગટર જોડાણ જ નથી આપ્યું કે નથી ખાડકુવા બનાવી આપ્યા, માત્ર શૌચાલયની કેબિન તૈયાર કરીને ખર્ચ પેટેની રકમ ઘર ભેગી કરી લીધી છે અને આજે પણ લોકોએ જાહેર શૌચાલયમાં શૌચ માટે જવું પડે છે. ભ્રષ્ટાચાર એટલી હદે કર્યો છે કે શૌચાલયના ઊભા કરેલા ખોખા તો તકલાદી છે જ, પણ સાર્વજનિક શૌચાલયની હાલત પણ એવી જ છે જે ગમે ત્યારે પડવાની રાહ જુએ છે. શૌચાલયની જરૂરિયાત આ વિસ્તારના તમામ લોકોને છે. છેલ્લા 5 વર્ષથી પાલિકા પ્રમુખને રજૂઆતો કરતા આવે છે, પરંતુ નિર્ભય પાલિકાના સત્તાધીશો રજૂઆતો સાંભળવાને બદલે પોલીસની ધમકીઓ આપે છે. સ્થાનિકોનું કહેવું છે કે છતે શૌચાલય તેઓને ખુલ્લામાં શૌચાલય માટે જવું પડે છે, જે પ્રાઇવેટ જગ્યાઓ છે. અને આ જમીન માલિકો પણ અવારનવાર મહિલાઓ સાથે ઝઘડા કરે છે, પણ તેઓની મજબૂરી પાલિકાના સત્તાધીશોના બેરાખાને અથડાય છે. એક તરફ સરકાર TVમાં અને પેપરોમાં જાહેરાત આપી ઘરે ઘરે શૌચાલયની વાતો કરે છે, અને અહીં વલસાડમાં શૌચાલયમાં ભ્રષ્ટાચાર થાય છે ઉપરથી કોઈ સાંભળતું નથી. જો આગામી દિવસોમાં તેઓની માંગ પૂરી નહીં કરે તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને મુખ્યમંત્રી વિજય રૂપાણી સમક્ષ તેની રજૂઆત પણ કરશે તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. ત્યારે વલસાડ પાલિકાના સત્તાધીશો ભ્રષ્ટાચાર કરવામાં સતત ગાજતા રહે છે, ત્યારે શૌચાલયમાં તેઓએ માજા મૂકી છે અને નિર્મળ ગુજરાત વ્યક્તિગત શૌચાલય યોજનાને અંતર્ગત જેના થકી બિલ પાસ થયા છે તેવા મુખ્ય અધિકારીઓને પણ ભાગબટાઈમાં સામેલ કર્યા છે. આ સમગ્ર ભ્રષ્ટાચારમાં જે પણ અધિકારીઓએ ભ્રષ્ટાચાર આચર્યો છે તે તમામ વિરુદ્ધ કડક પગલાં લેવાય તેવી માંગ ઉઠી રહી છે. હવે આ ભ્રષ્ટાચારના શૌચાલયમાં તંત્ર પગલાં ભરશે કે કેમ તેના પર સૌની મીટ મંડાઈ છે. ત્યારે બિનઉપયોગી બનેલા શૌચાલય શૌચયુક્ત બનશે કે કેમ તે જોવું રહ્યું. તમને મળે જ નહીં એમ કે નક્કી ને ના પાડે તમે નહીં બનાવી. અમે બનાવેલું છે ભાઈ, અમે બનાવેલું છે, પણ અમને બેનર લાઈન નથી આપતા. મેમ્બર ચોખ્ખા ના પાડે. એ લોકો ડાઉટ ઉઠાવે કે બીજાની જગ્યા છે એમ કે મેં આજ લગીને આટલી ઉંમર થઈ પણ કોઈ જગ્યા કોઈ માલિક નથી આવ્યો હજુ. એ લોકો ખોટો ડાઉટ ઉઠાવે કે બીજાની જગ્યામાં રહેલા. હવે આટલા વર્ષ 6 ની ઉપર વર્ષ ને 4 પેઢીમાં સાસુ સસરાને બદલાઈ ગઈ તો કોઈ માલિક નથી આવ્યો હજુ લગી. હજુ લગે હવે બધા એમ કે બીજાની જગ્યા, બીજાનો માલિક હોય તો આવું જોઈએ ને. સામે આવું જોઈએ કે બેન તમે ખાલી કરો અમારી જગ્યામાં. મારા પાસે આ વંચિતો આવ્યા છે, સરકાર તરફથી ઘણી યોજના બહાર પાડે છે ઘર ઘર શૌચાલયની,
પણ આ વિસ્તારમાં અહીંના ત્રણે ત્રણ ચૂંટાયેલા સભ્ય અને આ જ વિસ્તારના ચૂંટાયેલા પ્રમુખ સોનલબેન સોલંકી છે, બાલુભાઈ પટેલ છે, અમૃતભાઈ પટેલ છે, જેઓ આ વિસ્તારના ચૂંટાયેલા સભ્ય છે. આ વિસ્તારના લોકો જ્યારે રજૂઆત કરવા માટે જાય છે એમનો સાંભળતા નથી અને સરકારનો લાભ આપવા માટે વંચિત રહ્યા છે આ લોકો. અહીં ટોટલી 80 છાપરા છે, છતાં બી 4 સંદાસ માં એ લોકો વાળા ફરતી ઉપયોગ કરે. કોઈ નામે બધાને કીધું છે, ગામે ગામે અમિતાભ બચ્ચનના બધા એડવર્ટાઇઝ આપી છે કે શૌચાલય બનાવો, પણ અમને કોઈ બનાવી આપ્યા નથી. ખાવા પીવા જઈએ કે અમે બનાવવા જઈએ, સરકારે આપેલું સહારા તો બનાવવું છે ને. એ લોકોએ અમે બધે બધા અમે ઘેરે ઘેર ગયા તો અમને કોઈ ના નહીં પાડી. અમે સોનલબેન તો અમે કહેવા ગયા તો સોનલબેન અમને પોલીસારે મોકલી. બોલ, અમે શું કહ્યું એને? એ સટી ઘરમાં હતી તો બી એ નહીં બોલીએ, નીકળીને છેલ્લા ને આવ્યા ને પછી પોલીસવાર મોકલી. એ હા કારણે અમે શું ગુનો કરી એનો? અમે કઈ કર્યું નથી. અમે ખાલી એમ જ કહેવા ગયા કે તું મેમ્બર બનેલી તો અમે તારી ઘેર આવવાના, અઢાર મઢાર કામ કરે તારી ઘેર આવવાના. પછી એવી રીતના તું પોલીસ મોકલે થોડું કામ અમારું આજ બસ અમે ત્યારે લાઈન માં ખાપો તો શૌચાલય બનાવી આપો. કારણ કે અઢાર મઢાર અમે માંડા હાજર પડે તો અમે ક્યાં જઈએ? એલઆઈસી ઓફ ઇન્ડિયામાં પોલિસી પૂર્ણ થયા બાદ પણ પૂરા નાણાં વીમા ધારક મહિલાના ખાતામાં જમા ન થતા સંજાણની મહિલા વીમા ધારકે એલઆઈસી ઓફ ઇન્ડિયાને ફટકારી છે કાનૂની નોટિસ. સંજાણ નિવાસી રસીદાબાનુ રહેમાન મેમણ નામક મહિલાને લોભામણી જાહેરાત આપીને એલઆઈસી ઓફ ઇન્ડિયા વાપી બ્રાન્ચના એજન્ટ યુસુફ ફરીક નારગોલિયાએ પોલિસી અપાવી હતી, ત્યારે વીમાધારક રસીદાબેને 18,000 રૂપિયા મુજબ 10 વર્ષ સુધી કુલ 1,80,000 રૂપિયા ભર્યા હતા, જે બાદ પોલિસી પૂર્ણ થયા પછી વીમાધારક રસીદાબાનુને ખાતામાં 3.75 લાખ રૂપિયા જમા થવાના હતા, ત્યારે તેઓના ખાતામાં 3.75 લાખને બદલે માત્ર 80,000 રૂપિયા જમા થયા હતા, જેની જાણ વીમાધારક મહિલા રસીદાબાનુને થતા તેણીએ પોલિસીના પૂરા નાણાં જમા ન થવા બાબતે એલઆઈસી ઓફ ઇન્ડિયાની વાપી બ્રાન્ચમાં આ અંગે ફરિયાદ પણ કરી હતી, પરંતુ કંપનીએ પૂરા નાણાં જમા કરવા બાબતે ઠાગા થયા જ કર્યા હતા, જે બાદ થોડા સમય પછી કંપની મેનેજરે પોતાના કંપનીની ભૂલ તો સ્વીકારી હતી પરંતુ તેઓના એજન્ટ યુસુફ ફકીર નારગોલિયા વિરુદ્ધ કોઈ પણ પ્રકારના પગલાં લીધા ન હતા. ત્યારે આ સમગ્ર બાબતે એજન્ટ યુસુફે કમ્પ્યુટરની ભૂલ છે એમ કહી સમગ્ર મામલે પાણી ફેરવી દીધું હતું. આ તાટલું થયા બાદ પણ વીમા ધારકના ખાતામાં કંપની દ્વારા તેઓના પૂરા રૂપિયા જમા ન કરાતા આખરે હારી થાકીને વીમાધારક કંપની વિરુદ્ધ કાયદાકીય પગલાં તેણીએ ભર્યા હતા, જે મુજબ સંજાણની વીમાધારક મહિલા રસીદાબાનુ રહેમાન મેમણે એલઆઈસી ઓફ ઇન્ડિયાની વાપી બ્રાન્ચ અને તેઓના એજન્ટ વિરુદ્ધ કાનૂની નોટિસ ફટકારી છે, જેથી કરી તેઓને ન્યાય મળે અને તેઓના અટકેલા રૂપિયા તેઓને પરત મળી શકે. 1,80,000 આપણે ભર્યા તો એલઆઈસી અમને પાછા 80,000 આપ્યા. અમે 15 દિવસથી આવતા છે, તમને સરખો જવાબ મળતો નહીં મળે. એ લોકોનું એમ કહેવાનું છે કે પૈસા આવશે, કોમ્પ્યુટરની ભૂલ છે, મિસ્ટેક થયેલી છે, અને 28/2 પૈસા સમય પૂરો થયો તો 80,000 રૂપિયા ખાતામાં આવ્યા. 18,015 હપ્તો હતો વર્ષનો, 10 વર્ષ ભાઈ 1,80,000. અને અમને એમ કીધેલું કે 3.75 આવશે, એની જગ્યાએ અમને 80,000 આવ્યા. 80 પૂરા બી નહીં આવ્યા. મેને કહે કે અમારી ભૂલ થયેલી છે, મિસ્ટેક થયેલી છે, અમે જોશું, પણ હજુ સુધી કંઈ જવાબ નહીં મળે. એમ કહે છે કે એજન્ટની ભૂલ છે, એજન્ટે 59 વર્ષે વીમો એક્સેપ્ટ કરવાની છે, લેવાની છે, એમ એજ વધારે હતી એટલે. દમણ ખાતે દમણ જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે વિવિધ પંચાયત વિસ્તારોમાં રૂપિયા 1,51,00,000ના કામોનું કરાયું છે ખાતમુહૂર્ત. દમણ જિલ્લા પંચાયત પ્રમુખ સુરેશભાઈ પટેલના વરદ હસ્તે દમણની 4 ગ્રામ પંચાયતોમાં રૂપિયા 1,51,00,000ના ખર્ચે તૈયાર થનાર રસ્તા તથા રેન વોટર હાર્વેસ્ટિંગના વિવિધ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. ત્યારે મોટી દમણ દમણવાડા ગ્રામ પંચાયત ખાતે મેઇન રોડથી ડોલર માંગેલવાડ સુધીનો 850 મીટરનો લાંબો 5 મીટર પહોળા રસ્તાઓ, જેની અંદાજિત કિંમત 32,64,000ના ખર્ચે રસ્તાનું નિર્માણ થનાર છે. ત્યારે વરકુંડ ગ્રામ પંચાયતમાં મોટા ફળિયાથી ભૂરી ફળિયાનો રસ્તો 700 મીટર લાંબો 5 મીટર પહોળો અંદાજિત કિંમત 21,10,000નો, મરવડ ગ્રામ પંચાયતમાં મેઇન રોડથી માયાવંશી ફળિયાનો રસ્તો 330 મીટર લંબાઈ 4 મીટર પહોળાઈનો અંદાજિત કિંમત 8,94,000 રૂપિયાનો, ભીમપોર ગ્રામ પંચાયત ખાતે મોટી વાકડ મેઇન રોડથી ક્રિકેટ ગ્રાઉન્ડનો રસ્તો 800 મીટર લાંબો અને 5 મીટર પહોળો, જેની કિંમત અંદાજિત 33,59,000 રૂપિયા
અને મનપસંદ 12 મોટી વાકડ મેઇન રોડનો અંદાજિત કિંમત 42,85,000નો માર્ગ તથા વિવિધ ગ્રામ પંચાયતોમાં રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ 11,88,000નો સમાવેશ થાય છે. ત્યારે વિવિધ વિસ્તારમાં થયેલ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ સુરેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય મધુબેન હરીશભાઈ બારી, સતીશ શાંતિલાલ, પ્રકાશ કામલી, જિજ્ઞાબેન પટેલ, સરપંચ નવીનભાઈ, સભ્ય સોમાભાઈ પટેલ ઉપરાંત દમણ જિલ્લા પંચાયતના આસિસ્ટન્ટ એન્જિનિયર ગોપાલ જાદવ, જુનિયર એન્જિનિયર કાંતિભાઈ, કલ્પનાબેન, ચેતનભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આજે 1,51,00,000 રૂપિયાનું અંદાજિત ખર્ચે વિવિધ ગામ પંચાયતોની અંદર કામ થઈ રહેલા છે. વરખુંડ પંચાયત, દમણવાડા પંચાયત, મરોડ પંચાયત, ભીમપુર પંચાયત, રોડ છે, 5 રોડ છે અને 1 હાર્વેસ્ટિંગનું કામ છે. એટલે એનો ખર્ચો 1,51,00,000 રૂપિયા છે. તો આજે જે કામ થઈ રહેલા છે એ બધી પંચાયતોમાં થશે અને આવનારો દિવસમાં મારો એવો વિશ્વાસ છે કે જે કોઈ પણ પંચાયતનું કામ બાકી નહીં રહી જાય એનું અમે ધ્યાન લેશું અને વધુ ને વધુ કામ થશે એવી અમારા જે જિલ્લા પંચાયતના એન્જિનિયરો છે એ બી અમને કામ કરે છે, ગામ લોકો બી સહયોગ આપે છે, અમારા જિલ્લા પંચાયતની પૂરી ટીમ બી સહયોગ આપે છે અને પત્રકાર ભાઈઓ બી અમને સાથ સહકાર આપે છે. એટલે બધાનો હું આભાર વ્યક્ત કરું અને આવા નવા કામ ચાલતા રહી તો આપણા પ્રફુલ્લ પટેલ સાહેબ બી આપણને આશીર્વાદ મળતો રહી. તો બધાનું કામ, આજે ગામનું એક કામ નહીં, આજે મારું કામ નથી, આજે તમામ ગામ લોકોનું કામ છે. તો આવા કામ બધી વિવિધ પંચાયતોમાં થઈ જાય તો બસ આનાથી વધારે હું કંઈક ખુશી વ્યક્ત નહીં કરી શકું. એક સમયે ઘરમાં ગમે ત્યાં માળાઓ બાંધી દે આખા ઘરને ચીચીના અવાજથી ગજાવી દેતી ચકલી હવે ગામડાના સીમાડે પણ માંડ જોવા મળે છે. ત્યારે ધરમપુર જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ખાતે વિશ્વ ચકલી દિવસની કરવામાં આવી હતી ઉજવણી. માનવીની બદલતી જીવનશૈલી, મોબાઈલ ટાવરના રેડિયેશન, જંતુનાશક દવાઓના વધતા વપરાશ, વધતા જતા શહેરીકરણ વગેરે જેવા પરિબળોને કારણે ચકલી તેમજ અનેક પક્ષીઓનું અસ્તિત્વ જોખમાયું છે. આવી લુપ્ત થતા પક્ષીઓને બચાવી શકાય એ માટે જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર અને ધરમપુરની યુવા ટીમ હંમેશા પ્રયત્ન કરતી રહી છે, જેમના દ્વારા 20 માર્ચ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરજનો તેમજ વિદ્યાર્થીઓને પક્ષીઓનું મહત્વ તેમજ પક્ષીઓની અમુક જાતો કેમ લુપ્ત થઈ રહી છે તેની માહિતી અપાઈ હતી, તેમજ આપણે કેવી રીતે આ પક્ષીઓને બચાવી અને જાળવણી કરી શકીએ જેને લઈને પણ માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત પક્ષીઓ માટે પીવાના પાણી માટે કુંડાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે વિદ્યાર્થીઓ માટે પક્ષીઓની માહિતી આપતું પ્રદર્શન પણ રાખવામાં આવ્યું હતું. આવા કાર્યક્રમો વલસાડ જિલ્લાના બીજા સ્થળો ઉપર પણ યોજાયા હતા, જેમાં જિલ્લામાં આશરે 3,000-4,000 જેટલા પક્ષીઘરો અને પક્ષીઓના પીવા માટેના પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર, વન વિભાગ તેમજ ધરમપુરની યુવા ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં શહેરના આગેવાનો, નગરજનો અને વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધરમપુર અલગ અલગ બીજી સંસ્થાઓના સહયોગથી, જેમ કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ગ્રુપ, એન્વાયરમેન્ટ અવેરનેસ ક્લબ ઓફ સાઉથ ગુજરાત, આ બધી અલગ અલગ સંસ્થાઓ સાથે મળીને એક પોપ્યુલર સાયન્સ લેક્ચરનું આયોજન કર્યું છે, બ્યુટિફુલ બર્ડ સ્પેરો. અને આ કાર્યક્રમ પછી એની અંદર ચકલીનું મહત્ત્વ આપણને સમજાવવામાં આવશે. ત્યારબાદ ચકલીઓને માળા રહેવા માટે એક માળા અને એમને પીવા માટે પાણીની સગવડ માટે પાણીના કુંડાઓ એ અહીંયાથી વિતરણ કરવામાં આવશે. તો આ રીતે ચકલીઓની વસ્તી વધે એના માટેના એમને અનુકૂળ વાતાવરણ આપવાનો પ્રયત્ન કરવા માટે, લોકોની અંદર જાગૃતિ લાવવા માટે ઘણા બધા બાળકો, ગામના આગેવાનો અને બધા અહીંયા ઉપસ્થિત છે અને એમની સાથે મેં આ દિવસ ઉજવી છું. ઉદવાડા ગામમાં વ્યક્તિગત મનરેગા યોજના અંતર્ગત શૌચાલય બનાવવાના કામ સરકારે બંધ કરી દેતા લાભાર્થીઓ અટવાયા.
ઉદવાડા ગામના કાંઠા ફળિયામાં રહેતા ગરીબ આદિવાસી મહિલાઓ પાસે મનરેગા યોજના હેઠળ વ્યક્તિગત શૌચાલયના કામો માટે ઉદવાડા ગામના 9 જેટલી મહિલાઓને લાભ લેવા બાબતે અગાઉ જિલ્લા પંચાયત કચેરીને ગાંધીનગર ગ્રામ વિકાસ કમિશનરે લેખિતમાં જાણ કરી હતી, પરંતુ અચાનક ગાંધીનગર કમિશનર ગ્રામ વિકાસ કચેરીના અધિકારીએ વલસાડ જિલ્લા પંચાયત કચેરીએ ગત 14 નવેમ્બર 2017 પત્ર દ્વારા શૌચાલયના કામો લેવાની જાણ કરવામાં આવી હતી, પરંતુ વ્યક્તિગત મનરેગા યોજના ગાંધીનગરથી પારડી તાલુકા કચેરી ખાતે યોજના બંધ કરવાની લેખિતમાં નવેમ્બર માસમાં જ જાણ કરવામાં આવી હતી હોવાનું તાલુકા પંચાયતના VC પટેલે જણાવ્યું હતું, પરંતુ અન્ય જાહેર શૌચાલય બનાવવાની યોજના જે આજે પણ ચાલી રહી છે જેને લઈ વ્યક્તિગત મનરેગા યોજનાના લાભાર્થીઓ અટવાઈ ગયા હતા, ત્યારે આ યોજના ફરી ચાલુ કરવા માટે તાલુકા પંચાયતના ભાજપ કે કોંગ્રેસના ચૂંટાયેલા સભ્ય તેમજ નેતાઓ આગળ આવે અને આ યોજનાનો લાભ ગરીબ આદિવાસીઓને મળે તે હવે જરૂરી બની રહ્યું છે. આ યોજનાનો લાભ અપાવનાર ઉદવાડા ગામની એક મહિલા પર થયેલા આક્ષેપો અંગે પારડી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સતીશ પટેલે સમગ્ર હકીકતની જાણ મીડિયાને કરી હતી અને તેઓએ દેશના વડાપ્રધાન ગામે ગામે શૌચાલયની વાતો કરનાર વ્યક્તિગત મનરેગા યોજના બંધ થતાં તેઓએ નારાજગી પણ વ્યક્ત કરી હતી. ઉદવાડા ગામના અમારા જે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેન શ્રી ધર્મિષ્ઠાબેન છે, એની પરથી આક્ષેપ થયા હતા શૌચાલય બાબતે, એ હાવ બાહ્યત આક્ષેપ છે. સાચી હકીકત એવી છે કે ઉદવાડા ગામમાં જે તે વખતના સરપંચે ઉદવાડા સ્વસ્થ ગામ અંગે મુખ્યમંત્રી પર એવોર્ડ લીધો હતો અને ત્યાર પછી અમારી તાલુકા પંચાયત શાસનમાં આવ્યા પછી એ ઉદવાડા ગામના બધા આદિવાસી મહિલા અને કેટલાક બધા આદિવાસી અહીંયા આવ્યા હતા અને એમ કીધું કે અમારું શૌચાલય નથી, ત્યારે પ્રમુખશ્રી અને તાલુકા પંચાયતના અધિકારી જોડે અમે ત્યાં નિરીક્ષણ કર્યું અને હકીકત જોઈ તો ખરેખર એમના શૌચાલય નહોતા અને એ બાબતે શૌચાલય બનાવવા માટે ગ્રામ સભાનો ઠરાવ પણ ઉદવાડા ગામમાં એ પછી થયો છે અને ત્યાર પછી અહીંયા રજૂઆત કરતા આપણે ICDS શાખાવાળાને બોલાવીને નરેગા યોજના હેઠળ આ શૌચાલય બનાવવાનું નક્કી કર્યું હતું અને મનરેગા યોજના એવી છે કે જેની અંદર 12,000 રૂપિયા સરકાર ચૂકવે, પરંતુ 3,750 રૂપિયા જે લાભાર્થી હોય એ લાભાર્થીના એકાઉન્ટમાં જમા થાય અને એ પૈસા એને ઉપાડીને આપવાના હોય જે તે કોન્ટ્રાક્ટરને, કે પોતે બનાવવો હોય તો પોતે, પણ એ અરજદારો જાતે બનાવવા નહોતા માંગતા એટલે આપણે કોન્ટ્રાક્ટરને કીધું હતું, કોન્ટ્રાક્ટરને ભલામણ કરી એટલે કોન્ટ્રાક્ટરે એમ કીધું કે દરેક અરજદારોના અમે બનાવ્યા છે, ત્યાં કેટલીક જગ્યાએ એવા કિસ્સા થયા છે કે અરજદાર 3,750 રૂપિયા ઉપાડીને અમને પાછા આપતા નથી અને કોન્ટ્રાક્ટર પોતે લોસમાં જાય છે, એટલે આ અરજદાર જોડે મીટિંગ કરી ઉદવાડા ગામના અરજદારો જોડે અને એમણે એમ કીધું કે અમે 3,750 રૂપિયા પહેલા આપી દઈએ પણ કોન્ટ્રાક્ટર આ બનાવે કે નહીં, ત્યારે કોન્ટ્રાક્ટર તૈયાર થયો અને ત્યાં 3,750 રૂપિયા પ્રમાણે એ લોકો પૈસા ભેગા કર્યા અને જે એમાઉન્ટ થયું એનાથી વધારે પૈસા ઉદવાડા ગામમાં ત્યાં મટીરિયલ રાખવામાં આવેલું છે અને હેઠળ જે પૈસા આવતા હતા તાલુકા પંચાયતમાં સરકાર શ્રી જે ગ્રાન્ટ આવતી હતી એ ગ્રાન્ટ નહીં આવી અને અધિકારીઓ એમ કીધું કે અત્યારે જે આગળ શૌચાલય બનાવેલા છે મનરેગા યોજના હેઠળ આગળ જે કામ કરે એટલે એ પૈસા આવે પછી અમે આ નવી શૌચાલય બનાવવા માટે ચાલુ કરાવી. વાપી ચલા સ્થિત ભઠેલા પાર્ટી પ્લોટ ખાતે આયોજિત થનાર વાપીસ ગોટ ટેલેન્ટ વિથ શોપિંગ કાર્નિવલને લઈ યોજાઈ હતી એક પત્રકાર પરિષદ. વાપી ચલા સ્થિત ભઠેલા પાર્ટી પ્લોટ ખાતે વાપીસ ગોટ ટેલેન્ટ વિથ શોપિંગ કાર્નિવલ કાર્યક્રમનું આયોજન થનાર છે. તારીખ 24, 25 અને 26 માર્ચના રોજ આયોજિત થનાર આ કાર્યક્રમમાં ડ્રોઈંગ, હેરસ્ટાઇલ, સિંગિંગ, ડાન્સ, ફેશન ડિઝાઇનિંગ અને એક્ટિંગ જેવા વિવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ભણતરની સાથે યુવાઓ ઇતર પ્રવૃત્તિઓમાં પણ આગળ વધે એ ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં પસંદગી પામેલ લોકોને ગુજરાત લેવલમાં મોકલવા માટેની તૈયારીઓ પણ કરવામાં આવશે, ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત ભાગ લેનાર શાળા, કોલેજ અને સોસાયટીના લોકો માટે થઈને બેસ્ટ સ્કૂલ, બેસ્ટ કોલેજ અને બેસ્ટ સોસાયટી માટે થઈને પણ ઇનામો રાખવામાં આવ્યા છે. ઇવેન્ટ મેનેજર દ્વારા 550 લોકોનું ટાર્ગેટ રજીસ્ટ્રેશન માટે રાખવામાં આવ્યો છે, ત્યારે હાલ સુધીમાં 400 જેટલા લોકોએ વિવિધ કાર્યક્રમમાં પોતાની નોંધણી કરાવી છે અને એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળી રહે એના એક ભારતના જજીસ છે, જ્યાં મોટા શોઝ થતા હોય એમાં જે જજ કરે છે એ જજીસ લોકોને અમે ઇન્વિટેશન આપેલું છે કે આ યુથને તમે જો એની સાથે સાથે શોપિંગ કાર્નિવલ બી રાખેલું છે
ટેલેન્ટ અમે 3 દિવસનું ઇવેન્ટ રાખેલું છે, 24, 25 અને 26 માર્ચ આ 3 દિવસનું ઇવેન્ટ રહેશે. આ ઇવેન્ટમાં અમે ડાન્સિંગ, સિંગિંગ, એક્ટિંગ, ફેશન શો, હેરસ્ટાઇલ, ડ્રોઈંગ આ બધી એક્ટિવિટી અમે એમાં આવરી લીધી. આનો મુખ્ય ઉદ્દેશ એવું છે કે આજે એજ્યુકેશનમાં આપણે વાપી આગળ છે, એજ્યુકેશન સાથે લોકોમાં આજે સ્ટુડન્ટ્સમાં ઘણા બધા એવા ટેલેન્ટ્સ છે કે જે બહાર આવી નથી શકતા, બરાબર, એ લોકોને પ્લેટફોર્મ નથી મળતું. તો શ્રીજી ઇવેન્ટ એમ જે યુથ ક્લબ એવું વિચારે છે કે આ આપણા જે સ્ટુડન્ટ્સ છે જે આપણા જે અહીંયા છે વલસાડ જિલ્લામાં, એ લોકોને એક એવું પ્લેટફોર્મ આપવામાં આવે કે જે લોકો અધર એક્ટિવિટીઝ ડાન્સિંગ, સિંગિંગ, એક્ટિંગ વગેરેમાં બી એ લોકો આજે આવે, બરાબર, અને આગળ વધે અને એમાં બી આજે સારા ફ્યુચર્સ છે, બરાબર છે. તો એ રીતના હેતુથી અમે આ વાપીસ ગોટ ટેલેન્ટનું આયોજન કર્યું. આ સિવાય વાપીસ ગોટ ટેલેન્ટ તો આજે આપણો મેઇન ઇવેન્ટ છે, સાથે સાથે અમે એક શોપિંગ કાર્નિવલ બી રાખેલું છે. શોપિંગ કાર્નિવલમાં આજે બધી જ વેરાઇટીઝના અહીંયા સ્ટોલ લોકોને જોવા મળશે અને એ સ્ટોલ્સમાં એ લોકો આવીને એ રિઝનેબલ અમાઉન્ટથી એ લોકો પરચેસ કરી શકશે. સાથે સાથે આપણે જે ફેમિલી ક્રાઉડ આવવાનું છે, જે ફેમિલીના લોકો આવશે, એમાં કિડ્સ માટે અત્યાર સુધી ફર્સ્ટ ટાઈમ એવું થયું છે કે આવા એક્ઝિબિશન, આવા ઇવેન્ટ સાથે ટોટલી ફ્રી ગેમ્સ હોય, સારામાં સારી બધી ગેમ્સ છે જે માર્કેટમાં બહુ ચાર્જેબલમાં મળે છે, એ વસ્તુનો ટોટલી અમે થ્રુ આઉટ ધી 3 ડેઝ અમે ફ્રી કોન્સેપ્ટ રાખેલો છે અને લોકો નાના બચ્ચાઓ બી આવીને એનો એન્જોય કરી શકશે. અત્યાર સુધીમાં 400 પાર્ટિસિપન્ટ અહીંયા પર રજીસ્ટ્રેશન થઈ ગયેલા છે અને ખૂબ સારી સંખ્યામાં એ લોકો ઉત્સાહ બતાવી રહ્યા છે. પાટી તાલુકાની સામાન્ય સભામાં વર્ષ 2018-19 નું ₹16,03,19,172 નું પુરાતનવાળું અંદાજપત્ર સર્વાનુમતે કરાયું છે મંજૂર. પારડી તાલુકા પંચાયતની ખાસ સામાન્ય સભા મંગળવારના રોજ બપોરે 12:30 વાગ્યે તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી. સભાની શરૂઆત પંચાયતના સભ્ય સ્વર્ગસ્થ કિરણભાઈ પટેલના નિધનને લઈ 2 મિનિટ મૌન પાળી શરૂઆત કરાઈ હતી. ત્યારબાદ ગત સભાની કાર્યવાહીની નોંધ વંચાણે લેતા સ્ટેમ્પ ડ્યુટીના ફાળવેલ ગ્રાન્ટના કામોને બહુમતે ભાજપના સભ્યોએ વિરોધ કર્યો હતો, જેમાં કોંગ્રેસનો પણ સહયોગ રહ્યો હતો, જે બાદ તાલુકા પંચાયત પારડીનું સામાન્ય સભામાં વર્ષ 2018-19 નું ₹16,03,19,172 નું પુરાતનવાળું અંદાજપત્ર સર્વાના મતે મંજૂર કરવામાં આવ્યું હતું. ભાજપના વિરોધ પક્ષના અજય પટેલ, નરેશ પટેલ તેમજ તેઓ સાથી સભ્યએ હાલ પારડી તાલુકા પંચાયતમાં તેઓના સભ્યોની બહુમતી હોય છે, જેને લઈ આજની સભામાં સર્વાના મતે બજેટ મંજૂર કરાયું છે. ત્યારે ભાજપ પાસે આજે સંખ્યાબળ સત્તા પક્ષ કરતા વધુ હોય જેથી તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન પટેલ પાસે રાજીનામાની માંગણી પણ કરી હતી, જેના સામે કોંગ્રેસના સતીશભાઈ પટેલે જવાબમાં પ્રમુખે અત્યાર સુધીમાં કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચાર કે ખોટા કામો કર્યા નથી, જેથી હાલ સત્તાબળ ધરાવતા ભાજપના સભ્ય ઉત્સાહમાં આવીને પ્રમુખના રાજીનામાની માંગણી કરવા બાબતે ભાજપ સભ્યોની હસી મજાક ઉડાવી હતી. આજની સામાન્ય સભામાં TDO VC બાગુલ સરકારી કામ અર્થે ગેરહાજર રહ્યા હતા. તેમના સ્થાને ATDO વિજય પટેલ સભામાં પોતાની હાજરી આપી હતી. ઉત્સાહમાં આવેલ તાલુકા પંચાયતના સભ્ય સભા બાદ રાષ્ટ્રગીત ગાઈ સભા સમાપ્ત કરી હતી, જે ભૂલી ગયા હતા, જેનું ધ્યાન દોરતા બાદમાં રાષ્ટ્રગીત ગાઈને છૂટા પડ્યા હતા. સભામાં કારોબારી અધ્યક્ષ કોકિલાબેન પટેલ, નારાયણ પટેલ, સુરેશભાઈ પટેલ વગેરે હાજર રહ્યા હતા. આમ પારડી તાલુકાની સામાન્ય સભામાં વર્ષ 2018-19 નું અંદાજપત્ર કુલ ₹74.44 કરોડ તેની સામે ખર્ચ ₹58.41 કરોડ સામે કુલ એકંદરે ₹16,03,19,172 નું પુરાતનવાળું અંદાજપત્ર સર્વાના મતે મંજૂર કરાયું છે. આજે પારડી તાલુકા પંચાયતની સામાન્ય સભા બજેટને બહારી આપવાની હતી. મુખ્ય મુદ્દો એના અંદર 16,03,19,172 રૂપિયાનું પુરાતનવાળું બજેટ સર્વાના મતે મંજૂર થયું છે અને ભવિષ્યના દિવસોમાં પારડી તાલુકા પંચાયતના વિકાસના કામ માટે સર્વ સાથે મળીને કામ કરીશું. આજે એમણે જે તાલુકા પંચાયતની અંદર તાલુકા પંચાયતના પ્રમુખ પાસે રાજીનામાની માંગ કરી, હજુ તો પારડી તાલુકાના 1 સીટની ચૂંટણી બાકી છે. કોંગ્રેસની કંઈક આપત્તિ એમ કહ્યું તો વાંધો નહીં, એવા અમારા તાલુકા પંચાયતના એક સભ્ય છે, એમના એટેકને લીધે જે દેવલોક પાયમાં છે એ અમારા કિરણભાઈ સોંડવાળા સીટની ચૂંટણી હજુ બાકી છે અને એ ચૂંટણી થશે ત્યાર પછી પારડી તાલુકાનું ભવિષ્ય નક્કી થશે. પરંતુ આ લોકો જે ભાજપવાળાએ જે અત્યારે 1 સીટ એમની વધારે છે એને લીધે જે પ્રમુખ પાસે રાજીનામાની માંગણી કરી એ એકદમ બાહ્યાત અને જે કહે ને કે હસી વાત કહે ને એવી છે. કારણ એક છે કે તાલુકા પંચાયતના પ્રમુખ પાસે આજ સુધી
આજ સુધી એક પણ ભાજપના વિરોધ પક્ષના એક પણ સભ્યએ કોઈ આર્ગ્યુમેન્ટ કર્યા વગર કોઈ લેખિત અવિશ્વાસની દરખાસ્તનો ભ્રષ્ટાચારનો આરોપ અમારા પારડી તાલુકાના પ્રમુખ અને તાલુકા પંચાયતની સમિતિ પર આજ સુધી લાગેલો નથી. 2018-19 નું અંદાજપત્ર મંજૂર કરવા માટે આજની તાલુકા પંચાયત પાર્ટીની સામાન્ય સભા હતી. આમ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. તાલુકા પંચાયત પાર્ટી 2018-19 નું અંદાજપત્ર જોતા 22,27,07,172 ઉઘડતી શિલ્લક છે. 52,17,85,000 આવક છે અને 58,41,73,000 ખર્ચ હશે. આમ સમગ્ર રીતે જોતા 16,03,19,172 નું પૂરાંતવાળા બજેટ આજની સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવ્યું. કદાચ સામાન્ય સભાની કાર્યવાહી હોય, એમને બીજી સામાન્ય સભામાં મંજૂરી આપવાની હોય છે. એ મંજૂરી આપતી વખતે ગત સામાન્ય સભામાં જે સ્ટેમ્પ ડ્યુટીના 49,50,050,000 કામો લેવામાં આવેલા, એ કામોને એમણે બહાલી આપી નથી. બહુમતીથી બહાલી આપી નથી. આ કામો હમણાં થઈ શકશે. સમાચારમાં સમય થયો છે એક નાનકડા વિરામનો. જોતા રહો જેટ ન્યૂઝ. પરફેક્ટ સ્માઇલ ડેન્ટલ ક્લિનિક. અમારી ક્લિનિકમાં રૂટ કેનોલ ટ્રીટમેન્ટ, દાંતની નસોનો ઉપચાર, દાંતોને સફેદ અને ચમકદાર બનાવવા, પૂર્ણ કૃત્રિમ દાંતોનું ચોકઠું, કમ્પોઝિટ દાંતોના રંગ સમાન સિમેન્ટ, ટોપી અને બ્રિજ લગાડવાની પ્રક્રિયા, ઇમ્પ્લાન્ટ, આધુનિક દંતશાસ્ત્ર, ઓર્થોડોન્ટિક્સ ઉપચાર, વાંકા દાંતોને સીધી કરવાની પ્રક્રિયા વગેરે જેવા અનેક દાંતોને લગતા ઉપચારો અમારી ક્લિનિકમાં કરવામાં આવે છે. અમારું સરનામું છે પરફેક્ટ સ્માઇલ ડેન્ટલ ક્લિનિક. શોપ નંબર F12, ફર્સ્ટ ફ્લોર, સિટી સેન્ટર, ઓપોઝિટ બસ સ્ટેન્ડ, નાની દમણ. ISO સર્ટિફાઇડ હેન્ડ ઓવર સેરેમની યોજાઈ હતી, જેમાં રોફેલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સેક્રેટરી આશીષ રોય, ભરતભાઈ પટેલ, સુભાષ પાંચાલ, પ્રફુલ્લ દેવાણી, રોટરી પ્રેસિડેન્ટ પ્રકાશ ભદ્રા અને ગ્રીન ડોટ વલસાડના પ્રતિનિધિઓએ હાજર રહીને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં રોફેલ કોલેજિસ્ટના ISO 9001:2015 અને ISO 2999:2010 થી પ્રમાણિત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ સર્ટિફિકેટ શિક્ષણમાં ઉચ્ચ ગુણવત્તા માટે આપવામાં આવે છે, જેનાથી વાપી તથા તેમના આજુબાજુના વિસ્તારના વિદ્યાર્થીઓને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ પ્રાપ્ત થઈ શકે. સર
certificate for both the institutes. Five colleges we had with something on purchases, HR, admin, that areas, and two gentlemen have worked a lot, Jignesh bhai and Ankit sir. ISO 9001 and 2990, ISO 2990. એનું રજીસ્ટ્રેશન કરાવેલું સર્ટિફિકેશન છે તો એનું આજે હેન્ડિંગ ઓવર સેરેમની. આ સિસ્ટમ પ્રોસિજર છે જે રીતે બધી કોલેજોમાં ચાલતું જ હોય, પણ આની અંદર એક સિસ્ટમથી બધું ચાલશે જેથી છોકરાઓને બી ફાયદો થાય, ભણવાવાળાને બી ખબર પડે કે આપણે શું કરવાનું છે, અને ભણાવવાવાળાને બી ખબર પડે કે અમારે શું શું કરવાનું છે આની અંદરથી. સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં ISO સર્ટિફિકેશન પ્રોસેસ અમે લીધેલી કરેલી. બધી જ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો હવે ISO 9001 ISO 2990 સર્ટિફાઈડ છે, જેનાથી ક્વોલિટી ગુણવત્તાનું સ્ટાન્ડર્ડ ઉપર લઈ જવું એ અમારો ઉદ્દેશ છે. અને ટ્રેનિંગ એન્ડ ડેવલપમેન્ટ ક્ષેત્રે છોકરાઓને નવી વધારે ને વધારે રોજગારીની તકો આપીએ એ આશા સહ અમે આ ક્વોલિટી પ્રોસેસમાં ગયેલા છીએ. અમારું આગળનું કદમ હવે પછી NAC અને NBA એક્રેડિટેશનનું છે. આ ISO સર્ટિફિકેટ એનું પ્રથમ પગથિયું છે. મામલતદાર કચેરી પાસે એક ટેમ્પામાં મોપેડ અથડાતા સર્જાયો હતો અકસ્માત, ત્યારે અકસ્માતમાં મોપેડ ચાલકને પહોંચી છે ઈજાઓ. પારડી નેશનલ હાઈવે નંબર 8 પર મુંબઈથી અમદાવાદ તરફના ટ્રેક પર પારડી 4 રસ્તા પાસેથી જુઝર હાર્ડવેર પરિવારના તાહેબ અબ્બાસ પારડીવાલા ઉદવાડા તરફથી પારડી ઘરે પરત આવતા હતા તે સમયે તેઓની મોપેડ નંબર GJ15AL2728 પારડી મામલતદાર કચેરી પાસે વગર પાર્કિંગ લાઇટે ઉભેલ ટેમ્પા નંબર GJ26T1546ના પાછળના ભાગે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેને પગલે અકસ્માતમાં અબ્બાસભાઈના પગમાં ફ્રેક્ચર થયું હતું અને મોપેડના ભૂક્કા બોલાઈ ગયા હતા. ત્યારે સદનસીબે અકસ્માતમાં મોપેડ ચાલક અબ્બાસભાઈએ હેલ્મેટ પહેરેલ હતું જેથી બચી ગયા હતા, જેઓને તાત્કાલિક પારડી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જે બાદ વધુ સારવાર અર્થે તેઓને વલસાડની લોટસ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમના પગમાં ઓપરેશન કરવા પડશે હોવાનું તેમના પુત્ર અબ્બુ પારડીવાલાએ જણાવ્યું હતું. ઘટના અંગે ટેમ્પા ચાલક વિરુદ્ધ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધી હતી. અકસ્માતમાં ટેમ્પા ચાલકને અન્ય અજાણ્યા બાઇક ચાલક પણ પાછળથી અકસ્માતમાં બચી ગયો હતો, જેને લઈ ટેમ્પા ચાલકને ઢોરમાર માર્યો હોવાનું અકસ્માત સ્થળે ઉભેલ લોકોએ જણાવ્યું હતું. વાપી નજીક કરમબેલી ખાતેથી પસાર થતા એક ટેમ્પામાં ચાલુ ટેમ્પાએ અચાનકથી આગ લાગતા મચી હતી ભાગદોડ. વાપી તાલુકા નજીક કરમબેલી નજીકથી એક ટેમ્પો પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનકથી ચાલતા ટેમ્પામાં આગ લાગી જતા આસપાસના વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી. ચાલુ ટેમ્પાએ આગ લાગવાની ઘટના બનતા જ ટેમ્પામાં બેસેલ લોકો સમય સૂચકતા રાખીને બહાર ઉતરી ગયા હતા, જેથી આગની ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. વળી ઘટના બનતા જ માર્ગ પર લોકોનું ટોળું પણ એકત્ર થઈ ગયું હતું. આ સાથે જ આગની જાણકારી ફાયર વિભાગને કરતા ફાયરની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટથી ટેમ્પામાં આગ લાગી હોવાનું બહાર આવ્યું છે. એકતા ગ્રુપ કલવાડા દ્વારા સર્વ ધર્મને જોડતા કાર્યક્રમ અંતર્ગત ડાયરાનું કરાયું હતું આયોજન. એકતા ગ્રુપ કલવાડા આયોજિત સર્વ ધર્મને જોડતું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10-12 હજાર લોકો જોડાયા હતા અને દીપ પ્રગટાવી એકતા અને ભાઈચારોનો સંદેશો આપ્યો હતો, જેને સર્વ સમાજના મહાનુભાવો અને લોકોએ દિલથી વધાવી લીધો હતો. આ સાથે ચંપકભાઈની 13મી પુણ્યતિથિને મૌન આપી એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ હતી. વળી આર્થિક સહાય કરી જરૂરિયાતમંદોને એમની જિંદગીમાં સુખ અને સગવડ મળે તે પ્રયાસરૂપે આસિફભાઈને 40,000 રૂપિયાની સહાય અને તેમની પત્નીને 80,000નું એક્ટિવા વિકલાંગ મોપેડ આપ્યું હતું. વળી આ સાથે બ્લાઇન્ડ શાળા વલસાડને 30,000 રૂપિયાની સહાય કરી દરેક ઉપસ્થિત લોકોના દિલ જીતી સુંદર સંદેશ ધનસુખભાઈ પટેલ અને ગ્રુપના બધા જ સભ્યોએ આપ્યો હતો, જે બિરદાવા લાયક હતો, જેની દરેક મહાનુભાવોએ નોંધ લીધી હતી. એકતાના મંચ પર એકતા ગ્રુપ વલસાડના સભ્યો, શીખ સમુદાય બધાએ એમના વક્તવ્યમાં સમાજમાં એકતા અને ભાઈચારો વધે અને દરેક જ્ઞાતિ હળીમળીને દેશમાં રહે અને એની સુંદરતા વધારે એ સંદેશો પાઠવ્યો હતો. ત્યારબાદ ડાયરા થકી મસૂર ગાયક ચંદુભાઈએ પોતાના અવાજથી લોકોને મનમોહિત કરી દીધા હતા. આ અનેરો એકતાનો ઉત્સવ દરેક સમાજના લોકોને આકર્ષિત કરી ગયો હતો અને ખાસ આ ઉત્સવ વલસાડ બ્લાઇન્ડ શાળાના નેત્રહીન મૂકબધિર વિદ્યાર્થીઓ સુંદર ગાયકી અને તબલા વાદન તેમજ સંગીતથી સૌને આકર્ષી લીધા હતા.
સર્વ લોકોએ એમની ખૂબીઓને બિરદાવી હતી. આ એકતાના ઉત્સવને સફળ બનાવવા સર્વે સમાજના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. એકતા જે નામ આપ્યું છે તેમાં બધા એક થઈ મહેનત કરી આ ઉત્સવને સફળ બનાવ્યો હતો. જિલ્લાના વિવિધ જ્ઞાતિ વિવિધ સમાજના લોકો એક મંચ ઉપર ભેગા થઈને એકતા અને ભાઈચારોની મહેક મહેકાવી આ પર્વને રાષ્ટ્રીય એકતાના તહેવાર તરીકે ઉજવ્યો. આ સંદેશ દેશ આખામાં પહોંચે અને એ થકી લોકો વચ્ચેનું અંતર ઘટે એ જ આશય સમગ્ર આયોજન પાછળ રહેલો હતો. તેમજ કોઈ પણ કાર્યનો આરંભ જ એનું સુંદર મહત્વનું અંગ છે અને એ માટે કલવાડાના ધનસુખભાઈ પટેલ અને એમની ટીમે એકતા ગ્રુપ વલસાડના સહયોગને બિરદાવ્યો હતો. વલસાડ જિલ્લામાં ગણેશ ઉત્સવ હોય કે મોહરમ હોય, કદી એમના લાગે કે આ તહેવાર મુસ્લિમ સમાજનો છે કે હિન્દુ સમાજનો, બસ આ શહેરમાં એકતા અને ભાઈચારો દરેક કોમના વ્યક્તિના દિલમાં વસે છે અને એ જ આ જિલ્લાની સુંદરતા છે જે આ શહેરના દરેક વ્યક્તિએ અતિપ્રિય છે. કલવાડાના ધનસુખભાઈ પટેલ અને એમના ગ્રુપના સભ્યોની સાથે એમની પડખે રહી એકતા ગ્રુપ વલસાડના સભ્યો તેમજ સર્વ સમાજે સાથે મળી એકતા બતાવી આ જિલ્લાની સાથે એકતાને દેશની સાથે સાથે પૂરા વિશ્વને નોંધ કરાવી છે અને એમને એ શીખ આપી છે કે સૌથી મોટો ધર્મ એ માનવ ધર્મ છે. આ એકતા અને ભાઈચારો પૂરા દેશમાં સદા અકબંધ રહે એ જ દેશની સુંદરતા છે. એ માટે વલસાડ દરેક સમાજના અગ્રણી તેમજ આવનાર દરેક ભાઈઓએ ખાસ દુઆ ગુજારી હતી. આવનાર દરેક લોકોની એક જ અવાજ હતું કે આવું એકતાનો ઉત્સવ દેશમાં દરેક જગ્યાએ થાય કે જેનાથી દેશમાં એકતા અને ભાઈચારો સ્થાપિત થાય અને એનાથી હિન્દુસ્તાનની પૂરા વિશ્વમાં નોંધ લેવાય. ડાયરાનું આયોજન મેં કર્યું હતું, એમાં એક હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈનું એક સંગઠન દેખાય એ રીતનું મેં આયોજન કરેલું હતું. એમાં ઘણા બધા 10-12 હજાર પબ્લિકનો સમાવેશ થયેલો હતો. કલાકારમાં બીજું 12 ટાલી. હાલમાં 17 માર્ચે મેં એક ડાયરાનું આયોજન કર્યું હતું અને એમાં કલાકાર બીજુ ભારતને આમંત્રિત કર્યા હતા અને પબ્લિક પણ સારી થઈ હતી. 10-12 હજાર પબ્લિક થઈ અને એક આમાં અલગ પ્રકારનું આયોજન કર્યું હતું જે સર્વધર્મ સંભાવ, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ જે સર્વને બહુ ગમ્યું ને બહુ સારો મળ્યો ને શાંતિપૂર્ણ ડાયરાનું આયોજન પૂર્ણ થયું. પાટી તાલુકાના ખેરલાવ રામ દરબાર મંદિરમાંથી તસ્કરો દાન પેટી ચોરીને થયા હતા ફરાર. પારડી તાલુકાના ખેરલાવ ગામના રામદરબાર મંદિરમાં કોઈક અજાણ્યા તસ્કરો દાન પેટી ઉચકી જતા પારડી પોલીસ મથકે મુકેશભાઈ ઉત્તમભાઈ ધોળિયા પટેલનાઓ દ્વારા લેખિતમાં જાણ કરવામાં આવી હતી. જો કે આ દાન પેટી મંદિરની દાન પેટી રામનવમીના પવિત્ર તહેવારના દિવસે વર્ષમાં એક વખત જ ખોલવામાં આવતી હોય છે તેવું મંદિર સંચાલકે જણાવ્યું હતું, જેથી ચોરી કોઈક જાણભેદુએ કરી હોવાની ફરિયાદ તેમજ ગામજનો જણાવી રહ્યા છે. દાન પેટીમાં અંદાજે રૂપિયા 6,000 હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી છે. ત્યારે હાલ ચોરોએ મંદિરને પણ ટાર્ગેટ બનાવવાનું છોડ્યું નથી. પારડી તાલુકાના રેટલાવ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં દાભેલ દરિયા દિલ ટીમ બની હતી વિજેતા. પારડી તાલુકાના રેટલાવ પ્રગતિ મંડળ આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ તળાવ ફળિયા ખાતે રમાઈ હતી. ટુર્નામેન્ટમાં કુલ 60 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ રવિવારના રમાઈ હતી. ફાઇનલ મેચમાં દાભેલ દરિયા દિલ ટીમ અને પારડી બાલદા ટીમનો રોમાંચક મુકાબલો થયો હતો, જેમાં દમણ દાભેલ 11 ટીમનો ભવ્ય વિજય થયો હતો. ત્યારે વિજેતા ટીમને રોકડ રૂપિયા તેમજ ટ્રોફી ઇનામ રેટલાવના મહિલા સરપંચ અર્ચનાબેન પરમારના હસ્તે આપવામાં આવી હતી. ટુર્નામેન્ટ 1 માસ અને 10 દિવસ સુધી ચાલી હતી. ત્યારે અન્ય ઇનામો ઉપસ્થિત મહેમાનોમાં ડુંગરીના કેતન પટેલ, હેમંત પટેલ, ગુડ્ડુ દેસાઈ વગેરેના હસ્તે આપવામાં આવ્યા હતા. ટુર્નામેન્ટનું સફળ આયોજન આયોજકે પૂરું પાડ્યું હતું. સમાજની ટુર્નામેન્ટ હતી. લગભગ આ ટુર્નામેન્ટમાં 60થી વધારે ટીમોએ ભાગ લીધો હતો અને આ ટુર્નામેન્ટની આજે ફાઇનલ મેચમાં દરિયાદી દાભેલ અને બાલદા 11 વચ્ચે ફાઇનલ અત્યારે ટૂંક સમયમાં રમાશે. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ ભક્તો ભાઈચારાની ભાવ
ભાવના જળવાઈ રહી, પરસ્પર એકતા જળવાઈ રહી. આ જ ઉદ્દેશથી આ ટુર્નામેન્ટની શરૂઆત કરી હતી અને આ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત તમામ ટીમોએ જે સાથ સહકાર આપ્યો એ બદલ તમામ ઉપસ્થિત ટીમોનો રેટલાવ તળાફળિયા વતી કમિટી વતી એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. ફરી આવી ટીમોનું કોઈ પણ ગામનું આયોજન કરશે અમારી રેટલાવ ગામ એ ટુર્નામેન્ટમાં હિસ્સા લેવા જરૂર ત્યાં જશે. સમાચારના અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વલસાડ નગરપાલિકાનું શૌચાલય કૌભાંડ બહાર આવ્યું. પાલિકાએ બનાવેલ 4 કરોડના શૌચાલય માત્ર કાગળ પર જ. પોલિસી પૂરી થયા બાદ પૂરા નાણાં જમા ન થતા સંજાણની મહિલા વીમા ધારકે LIC ને કાનૂની નોટિસ ફટકારી. દમણના વિવિધ પંચાયત વિસ્તારોમાં જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે 1.51 કરોડના વિકાસલક્ષી કામોનો થયો શુભારંભ. ધરમપુર જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ખાતે ચકલી દિવસની ઉજવણી થઈ. એક સમયે ખૂણે ખાચરે દેખાતી ચકલીઓ હવે ઓછી થઈ. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.